આ આપણું કટિંગ કરેલું બ્લાઉઝ છે। હવે આને આપણે સિલાઈ મશીનથી અસ્તર સાથે કેમ એટેચ કરવું એ જોશું। તો સૌથી પહેલાં તો આ સ્લીવ્સ લઈ લઈએ આપણે, મોટી જે છે। તો આમાં અંદરનો ભાગ સીધો હોય અને આ ઉપરનું ઉલટું હોય। તો આ એક અસ્તરનું નીચેનો ભાગ નીચેથી કાઢી લેવાનો અને એકદમ નીચે જવા દેવાનો અને આ એક ઉપર રાખવાનો, એટલે બંને સાઈડની એક એક સ્લીવ્સ થઈ જશે। તો સ્લીવ્સમાં સૌથી પહેલાં જ્યાં સીધો ભાગ હોય ત્યાં સિલાઈ લગાવી લેવાની અહીંયા નીચે, પણ એ પહેલાં ઉપર પણ જોઈ લેવાનું કે ઉપર ઓછા વધુ નથી થતું ને। તો ઉપર જ્યાંથી બરાબર આવતી હોય સ્લીવ્સ ત્યાં બરાબર રાખવાની અને નીચેથી પછી આ અહીંયા જે વાળવાનું માર્કિંગ કરેલું છે ત્યાં સુધીની આ કિનારી છે એ બહાર આવી જવી જોઈએ, એટલે સિલાઈમાં નીકળી જશે। આ જે કિનારી છે આમ વાળવામાં જતી રહેવી જોઈએ, એવી રીતે રાખી અને સૌથી પહેલાં અહીંયા સીધી જે કિનારી છે ત્યાં એક સિલાઈ લગાવી લેવાની। આ સિલાઈ લાગી જાય એટલે આને ઉલટું કરી દેવાનું અને બરાબર પાથરી અને જોઈ લેવાનું બરાબર છે કે નહીં। પછી અહીંયાથી આમાં સિલાઈ લગાવવાની સ્ટાર્ટ કરવાની અને અહીંયા સુધી જોઈ લેવાનું કે અહીંથી ખોલા નથી આવતા અને અહીંયાથી આ સીધું જે કપડું હોય આવી રીતે ત્યાંથી આમ થોડું ખેંચીને જોઈ લેવાનું, જેથી કરીને બરાબર બેસી જાય। અહીંયા આ જે સીધું કપડું હોય આ ઉપરની સાઈડ ત્યાંથી આમ ખેંચી અને જોઈ લેવાનું, એટલે જે આમ નીકળતું હશે કપડું એ આડાવડું હશે જે કરચલીવાળું કે એ નીકળી જશે અને બસ આમ સીધું કપડું જ જોતું જવાનું। અહીંયાથી આમ અહીંયા હાથ રાખશું અને અહીંયાથી આમ ખેંચશું એટલે સીધું કે કપડું છે કે નહીં એ ખબર પડી જશે। આમ ત્રાસું કે એવું કંઈ હશે તો ઓટોમેટિક અહીં પ્લેટ્સ આવી જશે। તો અહીંયાથી આ સીધું કપડું રહે એવી રીતે ખેંચીને આપણે આમ સિલાઈ લગાવતા જઈએ એટલે ઓટોમેટિક એ બરાબર આવી જશે। તો આવી રીતે બંને સ્લીવ્સમાં સિલાઈ લગાવી લેવાની અને અહીંયાથી સાઈડમાંથી પણ જોઈ લેવાનું આમ કરીને કે કંઈ કપડું લૂઝ હોય તો આમ બહાર નીકળી જાય અને એના પછી એક સિલાઈ અહીંયા લગાવી દેવાની। આ સિલાઈ લાગી જાય બંને સ્લીવ્સમાં આમ લગાવી લેવાની। પછી એક વખત બહારથી આમ હાથ ફેરવીને જોઈ લેવાનું કે ક્યાંયથી લૂઝ નથી રહી ગયું ને કપડું। જો એકદમ બરાબર હોય તો પછી આ સાઈડનો જે એક્સ્ટ્રા પાર્ટ છે એ બધું કટિંગ કરી દેવાનું। સ્લીવ્સ થઈ જાય એટલે પાછળના ભાગને કરવાનું। આમાં પણ અંદરનું સીધું છે તો આ આમ ખોલી દેવાનું એટલે આ ઉલટું આપણી તરફ રહે અને એના ઉપર આ મિડલમાં અસ્તરને પણ ખોલી દેવાનું અને પછી એક અહીંયા કાચી સિલાઈ વચ્ચે લગાવી દેવાની મિડલમાં, જેથી કરીને આપણને આ ભાગ ફિક્સ કરવાનો સહેલો પડે અને આ ફિક્સ થઈ જાય ભાગ એટલે આ વચ્ચેવાળી સિલાઈ પછીથી ખોલી દેવાની પાછળથી। તો આવી રીતે કાચી સિલાઈ લગાવી લેવાની। તો આ વચ્ચે સિલાઈ લાગી જાય પછી આમાં પણ જ્યાં સીધો ભાગ હોય ત્યાંથી પહેલાં સ્ટાર્ટ કરવાનું એટલે આપણને આસાની રહી। તો વચ્ચેથી કંઈ ખોલ નથી આવતી ને એવી રીતે આમ જોઈ લેવાનું અને પછી અહીંયાથી નીચેથી સ્ટાર્ટ કરી દેવાની સિલાઈ અને પછી અહીંયાથી આ જે આડી સિલાઈ છે ત્યાં આ મિડલ જે છે સિલાઈ લગાવેલી ત્યાંથી આમ જોતું જવાનું કે બિલકુલ ક્રીઝ ના રહી કોઈ પણ કપડામાં, અસ્તરમાં અથવા ઉપરના મેન કાપડમાં, એવી રીતે આમ સિલાઈ લગાવતી જવાની। આટલું સુધી થઈ જાય એટલે આ અડધું તો થઈ ગયું। પછી અહીંયાથી આ ઉપર જોતું જવાનું કે ઉપર કોઈ ક્રીઝ નથી આવતી ને એવી રીતે સીધું, અને અહીંયાથી પણ કોઈ ખોલા ગળામાંથી નથી પડતા ને એમ જોઈ અને આ શોલ્ડર ઉપર બરાબર રાખી અને આમ ગોળાઈમાં સિલાઈ લગાવી દેવાની એટલે આટલા સુધીનું બરાબર થશે એટલે અહીંયા તો ઓટોમેટિક બરાબર આવી જશે। અને જો કંઈ બીજી ક્રીઝ કે કરચલી લાગે તો નીચેથી કાપડ ખેંચી લેવાનું થોડું અને આવી રીતે આ સિલાઈ લગાવી દેવાની એટલે આ અડધો ભાગ એકદમ પરફેક્ટ બેસી જાય। આમાં અડધો ભાગ બેસી જાય એટલે પછી ફરીથી બીજો અડધા ભાગમાં પણ આ ગળાને ઉપર શોલ્ડર સુધી બરાબર રાખવાનું અને આવી રીતે ગોળાઈમાં સિલાઈ લગાવી દેવાની એટલે ઓટોમેટિક આ બધું બરાબર બેસી જશે। જો મિડલમાં સિલાઈ વચ્ચે ના લગાવીએ પાછળના ભાગમાં અહીંયા તો થોડી તકલીફ પડે, આમ તો વાંધો ના આવે પણ તો બી વચ્ચે લગાવેલી હોય તો થોડું વધારે આસાન રહે। તો આવી રીતે આ શોલ્ડરમાં હવે આટલું થઈ જાય એટલે ઓટોમેટિક બીજું તો બરાબર જ થવાનું છે। અહીંયાથી ખાલી જોઈ લેવાનું નીચેથી આર્મોલનું કપડું કે લૂઝ નથી રહેતું ને બસ એ બરાબર આવતું હોય એટલે એ ઓટોમેટિક બરાબર થઈ જશે અને અહીંથી પછી સીધી સિલાઈ લગાવી દેવાની। જો આમાં પણ આ આખો પાછળનો ભાગ એકદમ જોઈ લેવાનો, આમ પણ ઉલટી બાજુથી પણ કે ક્યાંયથી ખોલા નથી પડતા, ઓટોમેટિક બધું બરાબર જ દેખાશે અને બહારથી પણ આમ જોઈ લેવાનું। જો બરાબર આમાં પણ બધું હોય તો પછી આ એક્સ્ટ્રા કપડું છે એ બધું કટિંગ કરી નાખવાનું અને આ વચ્ચેની જે સિલાઈ આપણે લગાવેલી છે એને ખોલી નાખવાની।
પછી પાછળનો ભાગ થઈ જાય એટલે આગળના ભાગને પણ એવી જ રીતે આ જે માર્કિંગ આપણને દેખાય છે એ આપણી બાજુ રહી એટલા માટે આ નીચેથી જે અસ્તર છે એને ખેંચી લેવાનું અને આ એકદમ નીચે જવા દેવાનું અને આ બંને જે મેઇન ભાગ છે એ અલગ કરી દેવાના એટલે આ આગળના બે ભાગ ઓટોમેટિક સામસામેના થઈ જશે, એક સાઈડના ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આમાં પણ એવી જ રીતે કે અહીંયા આ સીધું છે તો અહીંયાથી થોડું કપડું બરાબર જોઈ લેવાનું રહે એમ અને પછી બધેથી અસ્તર કપડામાં આવી જાય છે કે નહીં એ જોઈ લેવાનું અને આમાં પણ આ નીચેની ગોળાઈથી સ્ટાર્ટ કરી દેવાનું સિલાઈ લગાવવાનું અને અહીંયા સુધી બરાબર સિલાઈ આવવી જોઈએ. આ નીચેનો અને આ ભાગ બે એકદમ સીધા વ્યવસ્થિત થઈ જશે બરાબર એટલે આ સાઈડનું તો ઓટોમેટિક બધું બરાબર આવી જશે. ઘણા લોકો સ્ટાર્ટિંગ ખોટી કરતા હોય એના લીધે એનું બરાબર બેસતું ના હોય તો બંને આગળના ભાગમાં આવી જ રીતે અહીંયાથી શોલ્ડર સુધી બરાબર આવી ગયું પછી અહીંયા શોલ્ડરથી આમ સિલાઈ લગાવી દેવાની અને આર્મોલમાં બસ આમાં તો અડધો જ ભાગ હોય એટલે બરાબર ફટાફટ થઈ જાય અને અહીંયાથી નીચેથી કંઈ લૂઝ નથી રહેતું ને એ જોઈ લેવાનું નીચેથી અને સાઈડમાંથી. તો આ જો એક આગળનો ભાગ આસાનીથી એકદમ સહેલી રીતે થઈ ગયો અને આને સીધું કરીને પણ જોઈ લેવાનું નીચેથી કંઈ લૂઝ નથી રહી ગયું ને. એવી જ રીતે આ બીજો ભાગ પણ એમાં પણ અહીંયાથી સીધું હોવું જોઈએ પણ ઉપરથી સિલાઈ સ્ટાર્ટ નહીં કરવાની, આમાં પણ અહીંયા નીચેથી જ સ્ટાર્ટ કરવાની અને આર્મોલ સુધી અહીંયાથી જોઈ લેવાનું બરાબર બધી બાજુથી આવી જાય છે કે નહીં કાપડે. બધી બાજુથી બરાબર કાપડ આવતું હોય ત્યાં અસ્તર રાખી અને આમાં પણ આમ સિલાઈ લગાવી દેવાની. નીચેનું કપડું કદાચ આમ તેમ કટિંગ હોય તો આ જોઈ લો અહીંયા ઓછું આવેલું છે અહીંયા વધારે પણ આપણે આપણી રીતે એકદમ સીધું આવે એવી રીતે રાખવાનું અને પછી જ સિલાઈ લગાવવાની આર્મોલ અને અહીંયાથી આમ નીચેથી કંઈ કપડું લૂઝ હોય તો આમ ખેંચીને કાઢી લેવાનું અને આવી રીતે આ શોલ્ડર સુધી આવી ગયા આપણે અને શોલ્ડરથી આ ગળા સુધી અને અહીંયા પણ જોઈ લેવાનું કંઈ લૂઝ નથી રહી જતું ને અને આ બસ આ સીધી સિલાઈ અહીંયા સુધી લગાવી દેવાની. તો આ બીજી બાજુનો પણ આગળનો ભાગ એકદમ સહેલી રીતે જો આ થઈ ગયેલો છે. અહીંયા પણ કંઈ છે નહીં, જોઈ લેવાનું કોઈ બાજુ કંઈ ખોલા નથી આવતા ને અને એવું લાગે તો આના પર પ્રેસ બી લગાવી શકાય તો વધારે ખબર પડે. અને આવી રીતે આ થઈ જાય એટલે આમાં પણ એક્સ્ટ્રા કપડું કાપી નાખવાનું ને જ્યાં જ્યાં આપણે નિશાન લગાવેલા હોય તે નિશાનામાં લગાવી દેવાના બસ. બંને આગળના ભાગ આવી રીતે થઈ જાય પછી લાસ્ટ ખાલી બેલ્ટ નીચેનો બચેલો છે એને પણ એવી જ રીતે એક પાર્ટ અહીંયાથી કાઢી અને નીચે જવા દેવાનો અને આમાં પણ જ્યાં સીધું કપડું છે ત્યાં એક પહેલાં સીધી સિલાઈ લગાવી લેવાની. આ લાંબુ છે ત્યાં પહેલાં લગાવવાની નીચે પછી અહીંયા સાઈડમાં અને આમાં તો કંઈ બહુ લૂઝ નહીં થાય. જો લૂઝ થતું હોય તો આમ નીચેથી કપડું ખેંચી લેવાનું, થોડું નીચેથી જોતું જવાનું કે બરાબર છે કે નહીં એમ આવી રીતે. તો આ એક પેલો યોગ બરાબર થઈ ગયો. બીજી બાજુ પણ એવી જ રીતે આ નીચેથી સ્ટાર્ટ કરી દેવાનું સીધું પછી અહીંયાથી પણ સીધું રાખવાનું અને આ પછી આ નીચેથી ઉપરની સાઈડથી આમ જોતું જવાનું કે લૂઝ હોય કરચલી ક્યાંય આવી ગયેલી હોય તો એ કાઢી નાખવાની અને આમ સિલાઈ લગાવી દેવાની બસ. તો આને તો કંઈ જોવાની જરૂર નથી, આમ તો બહારથી જોઈ લેવાનું કે ક્યાંયથી કરચલી નથી કે. અને આને પણ પછી એક્સ્ટ્રા જે કપડું છે આજુબાજુનું એ અસ્તરના માપથી બરાબર રાખીને બીજું કટિંગ કરી દેવાનું. તો આ આપણું આખું બ્લાઉઝ સિલાઈ મશીનથી અસ્તરની સાથે જોઈન્ટ થઈ ગયું છે અને એકદમ સારા ફિનિશિંગથી. તો આ તો થોડુંક હજુ કડક કપડું હતું અને યોગ ટક્સવાળું હતું. હજુ આગળ આપણે જો સિન્થેટિક કાપડ આવશે કટોરીવાળું અથવા બીજી કોઈ ટાઈપનું પ્રિન્સેસ કટ અથવા ટક્સ 4 ટક્સ યોગ ટક્સ પાછું પણ આવશે તો સિન્થેટિક કપડામાં પણ એકાદો વિડીયો હું બનાવીશ. આ કડક કાપડમાં થોડું સહેલું પડે અને સિન્થેટિકમાં કદાચ થોડું ઘણું અઘરું હોય તો એમાં પણ હું બતાવી દઈશ કેમ કરવું એ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એમને કમેન્ટમાં જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.